મરી દુખિયા કોળ ભાગલાની મરી દેવંગા પસારી એવી મરી માં ચાલો દાદા નાણની દીવી મારા દાદા નાણની દીવી મારા બાપ જેઠિયાની અરે એ દુબળી વસ્તી પડેલ પાણી છે હો રાબર મારા રાજુડા સમય દાદા નાની દેવી ચોટીલાની દેવી સામુ બોલી છે અને બેટા બધી દુબળી વસ્તીનું જો દુબળું પાણી જો પલવાર ને ઢૂમેલું અને આજ વિહામાની મેલડીના માંડલે કદાચ મને દાદા નાની દેવી મને સાવનને હાથ કરે અને બેટા એક ફેરે બોલાવે જો એકવી ખાનાનો તો જવાબ ન દઉં ને તેથી મને બાપા નાની દેવી મને બાપ જેઠીની દેવીને ખોટ લાગી જાય મરી ચોટીલાના ચાલી ગલી કોઈને માયાનું બળ હોય કોઈને બોળા ભાઈ હોય એનું બળ હોય પણ કદાચ મારી દુબળી વસ્તી મને બાપ નાણીની દેવી હામો ભાવ રાખે અને બેટા બધી વસ્તીની આંખમાં આહુડું આવે અને બેટા જો આહુડાનો તો હિસાબ ન કરું ને તેની મને બાપા નાણીની દેવીને મને જેઠીની દેવીને મને ખોટ લાગી જાય હો હાલાના તો હો ધણી થાય પણ બેટા કદાચ કોઈ દુબળા હોય અને બેટા જો દુબળું ઝૂપડું મેલી અને હારાનો હંગાત કરી જો વધેહણ બનું ને તેની મને બાપા નાણીની દેવીને મને ખોટ લાગી જાય દરિયાના લગ્ન દેવી આ છીદુડિયા બેટની દેવી સીધોય સવો અને મારી વસ્તી અમે આંગળી સીધે અને બેટા જો કોસાનો વેરો નો લઈ આવું ને એ કદી મને બાપ નાની દેવી મને ખોટ લાગી જાય
નાની દેવી જેઠીની દેવી ઉગતાની દેવી મેરડી હો. અને બેટા પાયકા પાથર આવે કોઈ લાગ્યો લાગ માલે અને જો લાગ્યાનો લાગ પૂરો પડવા દઉં ને ત્યારે મને બાપ મેરડીને મને ખોજ કરી જાય ભાઈ. મને ખોજ કરી જાય ભાઈ. મારી ઢોરી હાલીના સંકલ્પરી મારી માં બે સ્ત્રીનો જ્યાં થાપો હોય ભલામણા અને બેટા જુગ જાય જુગનો પાયો જાય. જો મારા થાપાની માલી બાજુ ખોટ પડવા દઉં ને તેથી મને થોડી હાડીના હાડની દેવીને મને ખોટ કરી જાય. મિત્રો જેના ખોળે બેઠા છે આ જેના ખોળાની માલિકા આપણે આનંદ કરી રહ્યા છે. અય મારી વિહમાની મેરડી મળી કળી કાળ કળિયુગની માલિકા મારી જાગતી જોઈ તો કેવાય વિહમાની મેરડી અને આ જગ્યા માથે બેઠી સૌ ને અને બેટા આ જગ્યા માથે કોઈ દુખી આવે અને મને વિહમાની મેરડીને હાડ કરે અને બેટા જો દુખિયાનું દુઃખ નો હેરી લઉં ને તેથી મને વિહામાની મેરડીને મને ખોઈ લાગી ગઈ બધી ના. વિશ્વાસી છે હો પણ બેટા મારા નામનું બાનું અને કદાચ ના જગ્યા માથે આવો નાવો ભાવ રાખ અને બેટા જો ભાવ તૂટવા દઉં ને ત્યારે મને વિહામાની મેરડીને મને ખોટ લાગી જાય ભાઈ. મનખાનો મેળો ભેગો થયો મળી અહીંયા કોઈ ખાવા હાટું નહીં પણ એક વાર વિહામાની મેરડીના દર્શન હાટું આવ્યા હોય અને બેટા કદાચ આ માંગે મારી વિહામાની મેરડીના કોઈ દર્શને આવે અને બેટા એ તો એના મનના કોડ જો પૂરા ન કરું ને તેરી મને વિહામાની મેરડીને મને ખોઈ લાગી જાય. ધણી તું મેલતી
સગા સવ્યા સગા માથે જઈએ માતાજીના આ મઢનું કામ હાલતું હતું ને તૈયા પંચે કીધું હતું કે મળી અહીંયા તારું કામ કરતા હોય ને અહીંયા જો નનામી આવે અમને સારું કેમ લાગે બધે કદાચ મહિનો થાય હવા મહિનો થાય 1.5 મહિનો થાય કે 2 મહિના થાય પણ જ્યાં લગી મારું અહીંયા ભયરું ન થાય અને ત્યાં લગી જો કદાચ ના ગામમાં જો નાકોની ફૂટવા દઉં ને તેથી મને વિહામાની મેળવી મને ભોજ લાગી જાય તો માને એની માં છો અહીંયા જગત જન્મી થઈને બેઠી છે માને એની માં છે કોઈના ખાવા પીવાની ભૂખી નથી પણ કદાચ અહીંથી નીકળે અને વાહનમાં કદાચ મારું દેવળ દેખીને મારા નામનું ખાલી હોરન વગાડી અને મને માથું નમાવે અને બેટા જો એ માથું ક્યાંય જગત પાસે નમવા દઉં ને તો મને વિહામાની મેરડી મને ખોટ લાગી જાય મેરડી મને ખોટ લાગી જાય લખડિયાની દીવી દાદાએ વડ લખડિયાની મારી મારયા એ ધરમની મારી વરાણિયાના કડ ભાગ કોણ હતું ભાઈ મોરબીના ટીબા માથે મારા બાપ લખાય એક હતા અને એકના આધારે અનેક કરી દીધા 52 વીઘાના બગીચા વાડી રચાવી દીધી પણ બેટા મારું વરાણીયા કુડી એક માળાના મોતી રાખી મને બાપ લખડીએની દીવી સામો ભાવ રાખે અને મારા વરાણીયા કુડનો બગીચો તો ફોલવાર રેઠો મેલું ને મને લખડીએની દીવી મને સાવનને મને ખોટ લાગી જાય ભાઈ
મારા વરાણિયા કુળની માલિકા જો બેટા કભી નો પડવા દઉં ને દીદી મને વરમાણી ને મને લખડી દીવી મને ખોટ લાગે ભાઈ દીવી મને ખોટ લાગે ભાઈ મારી મેરડી આવી ઉભી રહી હતી હો બધા બધા ઘોટવાણથી વાંજા આવ્યા છે પણ જો વાંજાની વઈ જાજો પાણી કરીને પી નો જાવ ને તને મને લખડીની મને મેરડી મને ખોજ થઈ જાય ભાઈ કામણીઓ મારા વરાણિયા કુળ માથે કદા કામણ કરે અને બેટા જો વૈજા ગણી વૈજા જો હાલવા દઉં ને તો મને લખડિયાની મને મેળવીને ખોઈ લાગી જાય મારી ખોડિયા ગોઢો મોરે નાખો મારી જીદી માનવો જીદી ગોઢો મોરે નાખો જીદી કાશી માટી નો થાય તો કુંભજમાં નારવા મૂકા માળી નો બોલે કે હું હાથ પાડું હામો હોકારો દી એવું ધર્મ જોવું છે તેથી મારી ગઢ મોરાના ધામની દેવી મારી જાડેજાના કણ ભાગલાની દેવી બધા મારા નવરંગા માનવ્યા કાચી માટીનો કુંભ થાયકો છે જેમાં નારવા નવ મૂકા છે ને હાથ પાડ અને જો નારવે જો હોકારો ન દઉં ને તેથી મને ગઢ મોરા વાળી મને મોમાઈને મને ખોજ લાગી જાય ભાઈ મરી ધાન સો તલવાળ નાના કલી મરી માં સકા મરી માં સકા કોઈ રાવા જાગે કોઈ મેખા જાગે કોઈ રાવા કોઈ મેખા જાગે અને જેના કુળમાં મારી સકત જેવો ધણી બેઠો હોય અને બેટા આંગળી સીધે જો આંગળી છોટી નો જાવ ને તેને મને આજ્ઞા શક્તિ મને ખોટ લાગી જાય
ભજ્યા મારી માં ખોડિયા આજુ ખોડા બાપાના પુણ્યની દેવીના ધર્મની દેવી ખોડિયાનો અને કદાચ ને વાંજિયા મેણું હોય અને મને ખોડા બાપાની ખોડિયાલને હાથ કરે બેટા અને કદાચ જો હોના મોતીના હોના રૂપાના જો પાલના નો બંધાવું ને તો મને ખોડા બાપાની મને ખોડિયાલને ખોઈ નાખી દે ખેતર બાર જેવો ધણી બેઠો હોય અને બેટા તે વધેની મારી બા કોક દી સીમે સેઢે વહમી વેળા આવે તેથી મને ખેતર પાર ને હાથ કરે અને બેટા જો આવીને ઘોનો રમને તેથી મને ખેતર પાર ને મને ડાલે ને ખોઈ લાગી જાય ભાઈ મરવાલા ગોઠો જુનાના માજ દીકો તું પડ્યું ભુવા વિનાનું ભાંગે પછી ચેડાવો બોલા મેંદા ઢોકરાણા ઘુંઘસિયાને એ જેના કુળમાં ખોડિયાલ જેવો ધણી બેઠો હોય મારા દાદા નાની જીવી પણ બેટા વિહામાની મેરડીના માન લે કદાચ જો સાઈના ભૂલી જો કંકુનો લેખ ન લખી દઉં ના વિહામાની મેરડીના મને નાયડાની દીવડ મારી નાયક ટપોરો મારે અને બેટા મારી નાયકના ટપોરેથી જો વેગડી જાવ ને તો મને બાપ નાયડાની દીવડ મને ખોડિયાલના ખોજ લાગે આગળ ભાઈ
સિદ્ધના વાજાની દીવી મારી સુધની સ્વરૂપની રમનારી મારી માં શીખોતા हाथ ने मारी हाथ ने हजी बन किरा ई मारी मेली कोई वाजा कोई वाजा कोई लागिया लाग माने अन तेदी मन मेरणी मन टपोरो मारी बेटा आ कोई कदा सन मेली वैदा ना कामण करे અને જો વૈદા જ્ઞાની વૈદા જો હેરી નો લવ ને તેથી મને મારી બોયડી વારી તને મારી જા બેટા બોયડી ના જાણે કદાચ બેઠી હોય અને આ બોયડી વારી થઈ અને ચાર કંઠ ધરતીની માલિક જેના નામના ડંકા વાગતા હોય જહો